કચ્છ જિલ્લાના માંડવી દરિયા કિનારે ફરવા માટે આવેલા 4 જેટલા યુવકો દરિયાના મોજામાં ખેંચાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. જોકે આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તરવૈયાઓએ 4 પૈકી 2 યુવકોને સ્પીડ બોટથી બચાવી લીધા હતા, જ્યારે 2 યુવકો દરિયામાં ગરકાવ થઈ ગયા હતા, જેમાં 2 પૈકી 1નો મૃતદેહ મળી આવ્યો હતો. ગાંધીધામના 4 જેટલા યુવકો દરિયામાં નાહવા પડ્યા હતા તે વખતે મોજામાં તણાઈ ગયા હતા, જેમાં 4 પૈકી 2ને તરવૈયાઓએ બચાવી લીધા હતા, જ્યારે હિંમત મહેશ્વરી અને જીતેશ કોળી લાપતા બન્યા હતા. 2 પૈકી હિંમત મહેશ્વરીનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે હિતેશ કોળી હજુ પણ દરિયામાં લાપતા છે. ડીકે જનરલ હોસ્પિટલમાં જે હડતાળ પડી એ બાબતમાં શું કહેશો? કસ હા, મેં ચાર્જ લીધો ત્યારે પણ થોડી રજૂઆત આવેલી બહારના એન્ક્રોચમેન્ટ બાબતે, અને કેટલાક અનઓથોરાઇઝ પબ્લિકના માણસો ત્યાં જઈ અને ડૉક્ટર ઉપર પ્રેશર કરે છે કે કઈ રીતે પેશન્ટને ક્યાં દાખલ કરવું, શું કરવું, એવી ફરિયાદ આવે છે. ઘણીવાર રેસિડેન્ટ ડૉક્ટરને ફોન કરે છે, મહિલા ડૉક્ટરને ફોન કરે છે, અને ત્યાં ઘણીવાર હલ્લાબોલ કરી દે છે. તો આ બાબતે મેં એસપી સાહેબનું ધ્યાન દોર્યું છે, અને એસપી સાહેબે ગઈકાલે મીટિંગ પણ રાખી હતી. હોસ્પિટલ સત્તાવાળાથી પહેલાં નક્કી કરવાનું છે કે કોણ અંદર ઓથોરાઇઝ છે. પેશન્ટના સગા હોય તો બરાબર છે, પણ એક સામાજિક કે આરટીઆઈ ના કાર્ય આરટીઆઈ કાર્યકર્તાની રીતે એ લોકો ત્યાં જઈ અને ડૉક્ટરના દબાવે આની ટ્રીટમેન્ટ પહેલાં કરો, તો ડૉક્ટરને ખબર છે પ્રાયોરિટી કોની છે, પણ કોઈ પણ સંજોગોમાં રેસિડેન્ટ ડૉક્ટરને તકલીફ ના થાય. કારણ કે એ ડૉક્ટર તરીકે કામ કરું અને રેસિડેન્સીમાં કામ કરું, મને ખ્યાલ છે ઘણો તકલીફ પડ્યો છે. તો ડૉક્ટરને પણ પ્રોટેક્શન મળવું જોઈએ, સાથે સાથે પેશન્ટની પણ સગવડ સચવાય, એનું બેસ્ટ કોમ્બિનેશન થાય, અને આવા બહારના તત્વો કોઈ દખલગીરી ન કરે, અનધિકૃત પ્રવેશ ના થાય, તે માટે અમે હોસ્પિટલ સત્તાવાળા સાથે મીટિંગ અમારા એસપી સાથે કરી છે અને એક સ્ટ્રીમલાઇન એક સ્કીમ તૈયાર કરવાનું કહ્યું છે. હું સેક્ટર 2માં તો એટલે સિવિલ હોસ્પિટલમાં આવા પ્રશ્ન થશે, એ જ આધારે સિવિલ હોસ્પિટલમાં જે પદ્ધતિ અપનાવી હતી એ જ પદ્ધતિથી અમે આ હોસ્પિટલમાં સરળતાથી કામ ચાલે, પેશન્ટોનું પણ કામ થાય અને દર્દીઓને સારી સારવાર મળે, અને આવો બહુ ઇન્ટરફિયરન્સ બહારના તત્વો ન થાય એ ન રહે એ માટે અમે કડક હાથે કાર્યવાહી કરવા માંગીએ છીએ. આ ખાસ કરીને જે કોઈ પણ વ્યક્તિ કરણગત કરતો હોય ડૉક્ટર કે સ્ટાફને, તો તે ક્યાં સંપર્ક કરી શકશે? એ સંપર્ક 2 જગ્યાએ કરી શકશે. એક્સપીના કંટ્રોલ રૂમ છે, 100 નંબર છે, સ્થાનિક પીએના નંબર પણ આપ્યા છે, અને અમારી હેલ્પલાઇન તો 24 કલાક ચાલુ છે.